સામી કે આવા કામ, ક્રોધ અને લોભ અને ભય, આ ચારનો યોગ બને તો પણ ધીરજ ડગે નહીં. કેમ? કયા ઉપાયથી? કામમાં, ક્રોધમાં, લોભમાં, ભયમાં પણ ધીરજ રાખવી હોય ને તો આવી સમજણ જોઈએ. અને આ સમજણની દૃઢતા જોઈએ, ચરિતાર્થ જોઈએ કે આ સમજણ હું દેહ નહીં, હું દેહથી નોખો અને સર્વને જાણનારો જે આત્મા તે હું છું. શ્રીજી મહારાજ ગઢડા પ્રથમ પ્રકરના 61મા વચનામૃતમાં મુક્તાનંદ સ્વામી શ્રીજી મહારાજને પ્રશ્ન કરે છે કે હે મહારાજ, કામ, ક્રોધ, લોભ તથા ભય એમને યોગે કરીને પણ ધીરજ ડગે નહીં, તેનો શો ઉપાય છે? આ ચારેય વસ્તુ એવી છે ભલભલાને પણ એનું ધૈર્ય હટાવી નાખે એવી. કામ, ગમે તેવો જ્ઞાની હોય પણ જ્યારે કામ વ્યાપે ને ત્યારે બધી શુદ્ધ બુદ્ધ ભૂલી જાય. જ્ઞાન પણ કામમાં ન આવે અને ન કરવાનું કરી બેસે. એને ભય કે લજ્જા પણ ન રહે. કામા તુરણામ ન ભયમ ન લજ્જા. આવા સમયે પણ ધૈર્ય ટકી રહે. ક્રોધ એ પણ એવો છે, એનો ભાઈ છે. કામ, ક્રોધ અને લોભ ત્રણ તો નરકના દ્વાર છે. શ્રી કૃષ્ણચંદ્રે ગીતામાં કહ્યું છે. સિદ્ધિ લપસણી છે. સીડી ચડવાની નહીં, ઉતરમાં લપસણી. ઉતરમાં સીડી પણ નહીં, પડ્યા બેઠા નીચે પહોંચાડી દે, પડ્યા ભેગા અંદર. ક્રોધ પણ એવો છે. ક્રોધ વ્યાપે ભલ ભલાનું હું કોણ છું સ્વસ્વરૂપનું ભાન ભૂલાવી દે. બાપ દીકરા પ્રશ્ન ઓળખે છે, એટલે કાયમ ભેગા રહીએ છીએ. પણ તે સમયે આવો ક્રોધ છે. ભૂતકાળમાં ઇતિહાસમાં મોટા મોટા મુનિઓને પણ કામે ક્રોધે કેવી લાજ લીધી છે. આવા ક્રોધમાં પણ ધીરજ ડગે નહીં. લોભ, પાપનો બાપ લોભ. ભાઈ બહેનનો નાતો ન રહેવા દે, આવો લોભ છે. આ કામ, ક્રોધ, લોભમાં પણ ધીરજ ડગે નહીં. અને ચોથો ભય, મૃત્યુનો ભય. મોટામાં મોટો આ દેહ ધારીને હોય તો મૃત્યુનો ભય છે. મોટો ચક્રવર્તી રાજા ન હોય પણ જ્યારે એને શિખા પકડીને મારવા લીધો, તલવાર ખેંચી હોય, કંપે. મૃત્યુનો ભય અમે દેખાય, ગમે તેવો ધીરજ ન રહે. સામી કે આવા કામ, ક્રોધ અને લોભ અને ભય, આ ચારનો યોગ બને તો પણ ધીરજ ડગે નહીં. કેમ? કયા ઉપાયથી? ત્યારે શ્રીજી મહારાજ કહે છે કે સ્વામી, કામમાં, ક્રોધમાં, લોભમાં, ભયમાં પણ ધીરજ રાખવી હોય ને તો આવી સમજણ જોઈએ. અને આ સમજણની દૃઢતા જોઈએ, ચરિતાર્થ જોઈએ કે આ સમજણ હું દેહ નહીં, હું દેહથી નોખો અને સર્વને જાણનારો જે આત્મા તે હું છું. આ દેહથી પૃથક સુખરૂપ એવો આત્મા હું છું.
અને અતિ સત્સંગે કહીને અતિ સમજણ દઢ થયું હોય ને, ચરિતાર થયું હોય, જેમ જળ ભરતને શુકદેવજીને આ સમજણની દઢતા હતી, એવી દઢતા થાય તો કામ લાગે. બાકી કે બિલ્લી આવે તો ઉડી જવું, બિલ્લી આવે તો ઉડી જવું, બિલ્લી આવે તો ઉડી જવું, પોપટને શીખવાડ્યું, પોપટે રાખે, બિલ્લી આવે તો ઉડી જવું, બિલ્લી આવે તો ઉડી જવું. બિલ્લી આવીને ઝપાટ મારીને પીંખડા વીખી નાખ્યા તો બોલતો રહી ગયો. વાણીમાં નહીં, સમજણમાં અને વર્તનમાં આવી હોય તો કે ધીરજ ડગે નહીં. બાકી તો ભલ ભલાની ધીરજ ડગી જાય છે. આ બધા આપણે વાત કરીએ, પણ જ્યારે આપણા જીવનમાં આ પ્રસંગ આવે ને ત્યારે ખબર પડે કે ભાઈ આપણને કેટલું ધૈર્ય રહે છે, કેટલો કંટ્રોલ રહે છે કામ ઉપર, ક્રોધ ઉપર, લોભ ઉપર, ભય ઉપર.